નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્તો આપણે જાની લોચોમાં ખાવા આવ્યા છે નરેન્દ્ર મોદી, સ્મૃતિ ઈરાની, પછી આપણા સચિન જીગર અને બીજા એટલા બધા નામી અનામી બધા કલાકારો છે ને એ લોકો અહીંયા જાનીનો લોચો ટેસ્ટ કર્યો છે. અને મારા દર્શક મિત્રો ઘણા બધા એવું પણ કીધું હતું કે જ્યારે પણ તમે સુરતમાં જાઓ ને ત્યારે જાનીનો લોચો ટેસ્ટ કરવા તો જાજો. તો આપણી સાથે જોડાઈ ગયા છે કમલભાઈ અને અપના ટાઈમ આએગા આવતરિયો અપના ટાઈમ આ ગયા હે. ઓર કમલભાઈ, તમારું જે આ જાની લોચા વિશે તમારું શું કહેવું છે? આ લોકો પ્રખ્યાત કેટલા છે? પ્રખ્યાત તો લગભગ ગુજરાત આખામાં છે. બરાબર. ગુજરાતની બહારથી પણ જે માણસો આવે છે તે આમનો લોચો ખાવા આવે છે. શું વાત છે! અમે હંમેશા આમનો જ લોચો ખાઈએ છીએ. એવું છે. હવે આપણે બહુ વધારે વાર નહીં કરું, આજે તમને અંદર જ લઈ જાય. હા, શું આપણે તો ચાલો દોસ્તો, આજે તમને લોચો કેવી રીતે બને છે આ તમે જોઈ રહ્યા છો. જે લોચો જે જોખીને આપી રહ્યા છે અને લોચો આપણે જે આજે ખાવાનો છે. અને આજે એક ખમણ આવે એના કરતાં થોડુંક ડિફરન્ટ હોય છે અને થોડોક ઢીલો રાખવામાં આવે છે. અને સાથે જે મસાલા, જે ચાટ મસાલા, પછી આ જે સોસ, બધી અલગ અલગ ફ્લેવરમાં તમે માંગો એ ફ્લેવરમાં આજે આ બટર અને ખરેખર તો ચીઝ ને બટર અને આ જે લોચો બટરવાળો લોચો ખાવાની જ મોજ આવી જતી હોય છે. અને માથે ચીઝ, મને તો જે બટરવાળો લોચો ખાવાની એટલી બધી મજા આવે છે. તમને કયો ભાવે છે? અને માથે આજે સેવ નાખીને અને લીલી ચટણી, જે આ સુરતની સ્પેશિયલ જે લીલી ચટણી આવે છે, જે મીઠી ચટણી હોય છે, અને માથે જે ડુંગળી અને નાખીને પછી જે ખાવાની મજા, આ હા હા હા. મને તો જ્યારે પણ સુરતમાં જાઉં ને ત્યારે દોસ્તો લોચો ખાધા વગર તો હું આવતો જ નથી. આ લોચો તમને જોઈને મોઢામાં પાણી આવી જાય છે ને. આ દરેક જગ્યાએ નથી મળતો. આ સુરતની સ્પેશિયલ વસ્તુ છે ને દોસ્તો. જ્યારે તમે સુરત જાઓ ત્યારે ચોક્કસથી આ જગ્યાએ તો ટેસ્ટ કરવા આવી જ જાજો. આપણે બે લોચા મંગાવ્યા છે, એક બટરવાળો બટર ચીઝ અને એક લસણવાળો, કે જે મને વધારે ભાવે છે, જેની કિંમત છે 40 રૂપિયા. અને નોર્મલ જે આવે છે એના 20 રૂપિયા છે. બટરવાળો, બટર ને ચીઝવાળો લ્યો તો એના 40 રૂપિયા છે. હવે હું આનો ટેસ્ટ કરીશ. પહેલાં તો મને બટર ને ચીઝ વધારે ભાવે છે તો એનો હું ટેસ્ટ કરી જોઉં. બહુ જ મસ્ત છે. જે બટર જો ફિલિંગ, ખરેખર તો લોચાનું જે કોમ્બિનેશન ચીઝ ને બટર એની સાથે બહુ વધારે સારું આવે છે. અને ખાસ જે આ લોચો એટલા માટે, જે બીજા જે આપણે લોચા જે દરેક જગ્યાએ અલગ અલગ લોચાઓ મળતા હોય છે, એ જે આ એકદમ ઢીલો લોચો છે જુઓ ખાલી, અને કણી વાળો, એટલે ખાવાની મને આમ. અને નરેન્દ્ર મોદીએ બહુ વખાણ કર્યા હતા કે લોચા, અને એમને સ્પેશિયલ બોલાવ્યા હતા પણ કે તમે આવો. એમને પછી મળવા પણ ગયા હતા. ટેસ્ટ કરો. કેવું લાગે? મસ્ત. અને બીજું જે આપણે બે લોચા મંગાવ્યા છે, એક લસણવાળો છે, વાહ, લસણવાળાનો ટેસ્ટ એકદમ ખતરનાક ને બહુ મસ્ત બનાવ્યો છે. જે લસણની ચટણી, એનો ટેસ્ટ એટલો બધો ભરપૂર આવે છે. અને આ લીલી ચટણી, જે કોથમીરની ચટણી હોય છે, કોથમીર, સિંગદાણા અને બધી વસ્તુ નાખીને આ પણ આપણે જે તીખો બનાવ્યો છે, આ બટર અને લસણની ચટણી છે. મને સૌથી વધારે જો મને તો તીખું ભાવે છે. સુરતમાં તો વધારે મોરું મળતું હોય, પણ આજે કે તીખું પણ મળી ગયું છે. અને લસણનો જે ટેસ્ટ, બેનું કોમ્બિનેશન સારું છે. પણ કદાચ હું વધારે ટેસ્ટમાં કહેવામાં જાય, બટર અને ચીઝ એનું કોમ્બિનેશન બહુ સારું છે. નાસ્તો કરો અને ઓનર સાથે પણ આપણે ચર્ચા કરીએ. આપણે જે લોચો ખાધો ને એમાં તો ખરેખર જે કાંઈ બોલાય એવું નથી. અને જ્યારે પણ આ બધા સેલિબ્રિટી આવ્યા હોય તો એમને તો આવ્યા નહીં, કારણ કે નામ કરતાં જે કામ મહત્વનું હોય છે. તો તમારું નામ કયો પહેલાં? મારું નામ અમિત જાની છે. અમિતભાઈ જાની. જે આ લોચાની શરૂઆત કેટલા વર્ષથી હતી આપણે? આમ તો જો લોચો બેઝિકલી સુરતમાં ઘણા વર્ષોથી વેચાતો હતો. બરાબર. નોર્મલી તેલ કે બટરમાં જ વેચાતો હતો. ઓકે. અને 2008માં મેં અહીંયા લોચો ચાલુ કર્યો. ઓકે. અને લોચો ચાલુ કર્યા પછી મને ધીમે ધીમે કંઈક કસ્ટમરના હિસાબે કે ભાઈ હવે તમે મને નવું ખવડાવો, તેલ અને બટર નવો ટેસ્ટ કરાવો. એટલે પછી મેં ધીમે ધીમે ચીઝ ચાલુ કર્યું. અને પછી ધીમે ધીમે મારી સાથે મારો એક ભાવેશ મિસ્ત્રી કરીને મારો કઝિન બ્રધર છે. ઓકે.
જે બે જણો બોમ્બે હતું, બોમ્બેથી સુરત શિફ્ટ થયો, પછી મારી સાથે જોડાયો અને અમે બંને મળીને આ બધા જેટલા બી નવો તમને ઇનોવેશન દેખાય છે, શેઝવાન, તંદૂર, ઇટાલિયન, આ તે બધાની આઈડિયા પણ અમને ક્યાંથી આવી તમે અમને કહીએ કે અમે એક ટાઈમ પર અમે લોકો સાથે ફેમિલી સાથે ડોમિનોઝ પિઝામાં અમે લોકો પિઝા ખાવા ગયા. ઓકે, બરાબર. ડોમિનોઝમાં પિઝા ખાતી વખતે અમને ઓર્ડર આપવા માટે અમારું ધ્યાન બોર્ડ પર ગયું, એ લોકો ટોપિંગ્સ બધા રાખે છે. બરાબર. હા, તો ત્યારે અમારા બંનેના દિમાગમાં એક વસ્તુ હોય કે જો પિઝાના રોટલા પર આટલા બધા ટોપિંગ્સ થઈ શકે છે તો આપણે લોચાનો પણ ટેસ્ટ હોય જ છે, લોચામાં કેમ નહીં થાય. એટલે પછી અમે બધું આ ચાલુ કર્યું અને વધારે પડતો સુરતના લોકોને ક્રેઝ હતો. નો ડાઉટ અમુક જણા લોચાને જાણતા હતા, પણ જ્યારથી અમે વેરાયટીને બધું આપવા માંડ્યા ત્યારથી લોકોનો ક્રેઝ વધી ગયો. અને 2011થી જે મને રિસ્પોન્સ કસ્ટમર તરફથી મળ્યો અને અમુક કસ્ટમર જ અમને કહેતા કે તમારો આ વસ્તુ અમે ચાખી છે, તો સાહેબ અમુક તો કસ્ટમર અમને રેસીપી આપે કે સમ તમે આવું કંઈ કરો નહીં. બરાબર. ચોકલેટ રોલ પણ મેં બનાવ્યો છે, ચોકલેટનો લોચો પણ બનાવ્યો છે. ચોકલેટનો લોચો, હા. અત્યારે તમે જે મારા મેનુમાં જે દેખાય છે ને એના કરતાં પણ 60-70 આઈટમો બીજી એકચ્યુઅલી તો મારી પાસે પડેલી છે. શું વાત છે? કે જે કસ્ટમર આવે, જેમ તમે આવ્યા, તમે રેગ્યુલર આવો છો, તમે બધી જ વસ્તુ મારી ઓલરેડી ટેસ્ટ કરી લીધી, પછી તમે મારા સ્ટાફને કહો કે ભાઈ આ બધા મેં વસ્તુ ખાઈ લો, કંઈક તું મને નવું બનાવીને ખવડાવ. એટલે પછી મારો ગુલકન લોચો બનાવીએ છીએ અમે લોકો, ચોકલેટ રોલ બનાવીએ છીએ અમે લોકો. શું વાત છે? એ તો હજુ અમને આવ્યું જ નથી. આવ્યું જ નથી તમને. તો એ અત્યારે આપણે જોતું તો મળી જાય ને, લોકો બનાવી દે છે ને અત્યારે. બનાવી દેશે ખરા, એટલે બધું એમાં વાર લાગે. વાર લાગે એમાં. બરાબર. તો તમારે એવો કોઈ અનુભવ ખરો કે જે કોઈને તમને આમ આશ્ચર્યચકિત થઈ ગયું હોય? હા, આશ્ચર્યચકિતમાં એવું છે કે ત્યારે હજુ સોશિયલ મીડિયા એટલું વર્કઆઉટ હતું નહીં, ત્યારે લોકોને ફોટાનું આનું તેનું. તો એ ટાઈમમાં મારે ત્યાં લાઈનમાં ગરબા ક્વીન જે કહેવાય છે બોમ્બેની, ફાલ્ગુની પાઠક પોતે લાઈનમાં અહીંયા ઊભા રહેલા હતા. અને એકદમ નોર્મલ પીપલની જેમ, પોતે સેલિબ્રિટી છે એવું એમનું કંઈ જ કર્તવ્ય નહોતું, શાંતિથી લાઈનમાં ઊભા રહ્યા. લાઈનમાં જ્યારે એમનો નંબર આવ્યો ત્યારે કાઉન્ટર પર હું ઝૂકેલો હતો ઓર્ડર લેવા માટે કસ્ટમરને, સડનલી મને કે ફાલ્ગુની પાઠક મારે ત્યાં આવ્યા. ત્યારે અને કદાચ મારી સેલિબ્રિટીઓ ગણે, કદાચ સૌથી પહેલી સેલિબ્રિટી એ આવવાવાળી હતી મારે ત્યાં. શું વાત છે કે આ સેલિબ્રિટી, આટલી મોટી સેલિબ્રિટી જેની પાછળ દુનિયા ગાંડી છે અને એ કોઈ પણ પોતાનો શો ઓફ કર્યા વગર અહીંયા આવીને લાઈનમાં ઉભા રહીને લોચો ખાઈ છે, એ મારા માટે બહુ મોટી વાત અને બહુ એ તમારા જીવનનું મોટા મોટું મારા માટે પ્રાઉડફુલ કહી શકાય. અનફોર્ગેટેબલ વસ્તુ કહેવાય કે ભૂલાય નહીં એ વસ્તુ એમ. નકર તો કલાકાર મોટા થઈ ગયા તો ડાયરેક્ટલી આવીને ઓળખાણ કાઢીને કહે કે ભાઈ હાલો આમ, કાં તો એનો ગાડીમાં બેસીને એના ડ્રાઈવરને મોકલે. બીજા કોણ આપણે નરેન્દ્ર મોદી જ્યારે તમારા ત્યાં આવ્યા, નરેન્દ્ર મોદી એકચ્યુઅલી નરેન્દ્ર મોદીમાં શું હતું, નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે ગુજરાતમાં હતા ને ત્યારે એમનો 20મી અહીંયા રોડ શો હતો એમનો. ઓકે. 2017માં. બરાબર. ત્યારે એમને પહેલી જ વખત, આટલા વખતથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પહેલી વખત રોડ શો અહીંયા કરેલો હતો એમને. અને એ રાતના રોડ શો હતો અને રાતના પછી સર્કિટ હાઉસમાં રોકાયેલા હતા. બરાબર. ત્યારે બીજા દિવસે અમને લોકોને આગળથી જાણ કરવામાં આવેલી હતી કે ભાઈ મોદી સાહેબ ડાયરેક્ટ પીઓમાંથી ઓર્ડર આવ્યો છે કે એમને જાનીનો લોચો, ખમણ, ઈદડાને બધું ખાવું છે, તો તમારે ત્યાં આવવાનું છે સર્વ કરવા માટે. અમે લોકો સર્કિટ હાઉસમાં અમે લોકોને સર્વ કરવા ગયેલા અને સાહેબે તેલ લોચો ખાધો. એમને તો અંદર રૂમમાં ગયેલા હતા, સાહેબ તો લાઈનમાં વજુભાઈ વાળા ને રવાણી સાહેબ બધા આવેલા હતા લાઈનમાં. મોદી સાહેબ અંદર બેઠેલા હતા, એમને તેલનો લોચો આપવામાં આવ્યો અને પછી સ્પેશિયલી કહેવા માટે બહાર આવેલા હતા કે તારો તેલનો લોચો મને બહુ ભાવ્યો. શું વાત! આવી રીતે તું આવી રીતે આગળ વધતો રહેજે. એમનો પણ આશીર્વાદ મળી ગયા, એમના પણ આશીર્વાદ મળી ગયા, સહકાર એમનો મળી ગયો. એ પછી ઘણી બધી સેલિબ્રિટીઓ જ્યારે પણ સુરતમાં અહીંયા આવે છે, ઘણી બધી સેલિબ્રિટીઓ અહીંયા આવે છે. 2018માં લાસ્ટ સપ્ટેમ્બર મહિનામાં સ્મૃતિ ઈરાનીજી, આપણે જેમ આપણા કાપડ મંત્રી હતા ત્યારે, એ કાપડ મંત્રીની મિટિંગ માટે આવેલા હતા. સાંજના 5:30-6 વાગે એમનું જવું હતું. બરાબર. અને સડનલી રસ્તામાં જ એમનું તો જવાનું એરપોર્ટ પર હતું, રસ્તામાં એમને શું વિચાર આવ્યો હશે, તેમના બાજુમાં જે આપણા સુરતના કોઈ લોકલ હતા કે જાની શું છે. બરાબર. એટલે સિદ્ધાર્થ મારે ત્યાં અહીંયા આવીને દુકાનની બહાર આવીને સીધા પોતે રૂબરૂ ગાડીમાંથી એકદમ નોર્મલ સ્ત્રી હોય ને, કોઈ હોહાની કોઈને કોઈ પોલીસ બધાને સાઈડ પર હટાવી દીધા, કોઈ જોઈએ નહીં. ગાડીમાંથી સીધા ઉતરી ફ્રન્ટ સીટ પર બેઠેલા હતા, દરવાજો ખોલીને સીધા અંદર આવી ગયા અને લોચા પાસે આવીને કે ભાઈ તારું દિલ્હીમાં એમ કે જાનીનું નામ બહુ શું સાંભળ્યું છે, તો જાની શું છે એ હું જોવા આવી છું એમ કે અહીંયા. અને પછી એમને પોતે મારા ત્યાંથી ચીઝ લોચો ખાધો, વખાણ પણ કર્યા. પછી મારા ત્યાંથી મેં ડ્રાય નમકીન એમને જે ભૂસું ને બધું પણ મારું વખાણ છે, ભૂસું ને બધું પણ મેં એમને આપ્યું. બરાબર. ખૂબ જ સરસ. અને તમારું આ સફળતાનું રહસ્ય શું છે બધાને? કારણ કે લોચા તો બધા આખા સુરતમાં ઘણી ઠેકાણે મળતા હોય, પણ તમારું જે એક આટલું બધું નામ થવાનું કારણ શું? નામ થવાનું કારણ એ જ એક જ વસ્તુ છે કે જે તે સમયે અમે લોકોએ 96-97માં અમે પાર્લે પોઈન્ટ પર જાની ફરસાણ કરીને દુકાન ચાલુ કરેલી હતી. બરાબર. આઈ એમ ધ થર્ડ જનરેશન ઇન ધીસ બિઝનેસ. મારા પહેલાં દાદા હતા, પછી મારા ફાધર હતા. અને જ્યારે અમારે અહીંયા ચાલુ કરવું હતું ત્યારે હું અને મારા મોટાભાઈ અમારા ફાધર પાસે બેઠેલા હતા. બરાબર. કે ડેડી આપણે અહીંયા કંઈક ફરસાણની આઈડિયામાં કશે જોઈ નહીં ફરસાણ જોયું, તો આપણે અહીંયા ફરસાણની દુકાન ચાલુ કરીએ. બરાબર. તો ત્યારે મારા ફાધર અમને એક ક્વેશ્ચન કરેલો કે દુકાન કરીને તમારે કરવું છે શું?
એટલે સામાન્ય રીતે આપણે કોઈ પણ હોય તો આપણે ભાઈ પૈસા કમાવા છે. પૈસા કમાવા, હા, બરોબર. મારા ડેડીએ ત્યારે અમને કીધું તો પૈસા કમાવવો હોય તો મારે આ દુકાન અહીંયા નથી કરવી. શું જો વાત, તમારે નામ કમાવવું હોય તો હું તમને આ તો દુકાન દુકાન કરવા આપું. તો એ અમને સૌથી પહેલી અમારા એક બિઝનેસમેન ગણો, અમારા ફાધર ગણો કે જે બી વડીલ ગણો, Idol. એમના તરફથી અમને એક એ વસ્તુ અમારા બંને ભાઈઓના દિમાગમાં એકદમ છપાઈ ગઈ. બરાબર. ત્યાર પછી અમે જ્યારે પણ અહીંયા કામ કરવાનું જ કર્યું, અમે ક્વોલિટીમાં કોઈ વખત કોમ્પ્રોમાઇઝ નથી કર્યો. સ્ટાન્ડર્ડ વસ્તુ જ બધા સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરવાની. એની સામે અમને કસ્ટમર પણ એવા મળ્યા. લોચાની પ્લેટ 30 રૂપિયાથી શરૂઆત થાય છે. હા, જોયું. 30 રૂપિયા. એટલે આનો કેમ શું એની પાછળ રીઝન અમારે નામ કમાવવું છે. 100% લોકોને ખવડાવવું છે, સારી વસ્તુ ખવડાવી છે, સારી રીતે લોકોને હાઇજેનિક ફૂડ ખવડાવવું છે, લોકોને કે ભાઈ વસ્તુ સારી આપવાની. ક્વોલિટીમાં કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ નથી કર્યો. અમને લાગે કે આ વસ્તુ કારીગર બનાવે છે, કારીગરની ભૂલ થઈ છે તો અમે વસ્તુ કચરાના ડબ્બામાં નાખી દઈએ. વાહ. ઉનાળાનો ટાઈમ હોય કે કઈ બી વસ્તુ કોઈ વસ્તુ ખાટી બાટી બી થઈ જતી હોય, ચટણી પણ હોય તો અમે આખી નાખી ચટણી બી મારી પાસે ભલે 50 કિલો ચટણી મારી પાસે પડેલી પણ હું ચટણીને ફેંકાવી દઉં. શું વાત, એ કસ્ટમરને નહીં આપવાની. ખૂબ જ સરસ. એટલે ક્વોલિટી મેન્ટેનમાં અમે લોકો પહેલેથી માનીએ છીએ. એટલે તો જ કદાચ બની શકે કસ્ટમર કે આટલી બધી સેલિબ્રિટીઓ અમારે ત્યાં આવે છે ને એ કરે છે અમારી પાસે. દોસ્તો, તમારે પણ જો કદાચ આગળ જવું હોય ને આગળ વધવું હોય તો ખાસ આ વસ્તુ એ ફોલો કરજો. નામ કમાજો. પૈસા તો કમાવાના થશે, પણ જ્યારે તમે નામ કમાશો ને ત્યારે જ આ બધી વસ્તુ થઈ શકશે. સારું દોસ્તો, મને તો બહુ મજા આવી ગઈ. મળશું પાછા કંઈક આવા જ નવા વિડીયોના, કંઈક આવા અનોખી વાતો, અનોખી દુનિયા. ત્યાં લગીને આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને જાની લોચો ખાવા આવવાનું તો જ્યારે પણ તમે સુરતમાં આવો ને તો જાની લોચો ખાવા આવવાનું તો ભૂલતા નહીં. નીચે તમને એડ્રેસ પણ મળી જશે અને નંબર પણ મળી જશે. અને તો જરૂરથી આવજો. ત્યાં લગીને જય માતાજી, જય મોગલેન્ડ, જય હિન્દ. થેન્ક યુ. બ્રેડ રોલ કોણે કોણે આ ખાધો છે? લગભગ 10% લોકો જે સુરતના હશે એ લોકોને જ ખબર હશે. બાકી તો આ પહેલી વાર જોયો હશે. આ જોઈ લ્યો જે બ્રેડ રોલ, અને સૌથી યુનિક જુઓ ખાલી.